હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે કંઈક નવું શીખવાના છીએ. તો નવું શીખવાની શરૂઆત કરીએ એની પહેલાં કેટલાક ગુજરાતી વાક્યો છે જેનું ઇંગ્લિશ હું ઈચ્છું છું કે તમે કરો. તો એ વાક્યો આપણી સામે છે અહીંયા. હું વાક્યો કદાચ તમને બરાબર ના દેખાતું હોય તો હું બોલું છું, જેનું ઇંગ્લિશ તમારે વિચારવાનું છે, તમને ફાવે છે કે નથી ફાવતું. પહેલું વાક્ય છે, હું રાજ છું, આ મારી પેન છે. બીજું છે, અમે મિત્રો છીએ, આ અમારી ગાડી છે. આપણે મિત્રો છીએ, આ આપણી ગાડી છે. ઇંગ્લિશ ટ્રાય કરો આ વાક્યનું. પછી છે, તું રાજ છે, આ તારી ચોપડી છે. તમે મિત્રો છો, આ તમારી પેન છે. તે જય છે, આ તેનો ક્લાસ છે. તે નેહા છે, આ તેનો ક્લાસ છે. તે મારો કૂતરો છે, પેલો તેનો બોલ છે. તે મિત્રો છે, આ તેમનો ક્લાસ છે. તેઓ મિત્રો છે, આ તેમનો ક્લાસ છે. આ પેન છે, આ તેનું ઢાંકણું છે. રાજ મારો ભાઈ છે, આ તેની વાઈફ છે. મારા બાળકો હોશિયાર છે. તો આ બધા વાક્યોનું ઇંગ્લિશ વિચાર તમને ફાવે છે? નથી ફાવતું તો આ વિડીયો જુઓ, તમને 100% 100% આવડી જશે. તો આપણે શીખીએ છીએ અત્યારે જે શીખવાના છીએ એ છે પોઝેસિવ પ્રોનાઉન્સ, જે મતલબ થાય છે માલિકી દર્શાવતા રૂપો. સર્વનામના માલિકી દર્શાવતા રૂપો શીખવાના છીએ. જે તમને આવડશે તો આ બધા વાક્યો તમને ઇઝીલી આવડી જશે. તો આઈનું ગુજરાતી થાય છે હું, પણ એનું સર્વનામ આઈ એટલે હું, પણ એનું માલિકી દર્શાવતું રૂપ છે માય, મારી, મારો, મારું, મારા. માય ગુજરાતીમાં થાય છે મારી, મારો, મારું, મારા. એવી રીતે છે વી એટલે ગુજરાતીમાં કહેવાય છે અમે અથવા તો આપણે, જેનું ઇંગ્લિશ એટલે કે વીનું અમે, આપણે, પણ એનું માલિકી દર્શાવતું રૂપ જે છે અવર, જેનું ગુજરાતી થાય છે અમારી, અમારો, અમારું, અમારા અથવા તો આપણી, આપણો, આપણું, આપણે. યુ તું, તમે, માલિકી દર્શાવતું રૂપ યોર, તારી, તારો, તારો, તારા, તમારી, તમારો, તમારું, તમારા. પછી એવી રીતે છે હી એટલે તે, જેનું માલિકી દર્શાવતું રૂપ હીઝ, તેની, તેનો, તેનું, તેના. ગુજરાતી થાય છે માનથી બોલાવતો તેમની, તેમનો, તેમનું, તેમના. શી એટલે તે, જેનું માલિકી દર્શાવતું રૂપ છે હર, HER, હર બોલાશે. શું બોલાશે? હર. કોઈને ના ફાવતું હોય તો આપણે અહીંયા લખીએ હર, જેને ગુજરાતીમાં તેની, તેનો, તેનું, તેના, તેમની, તેમનો, તેમનું, તેમના, અને તેણીની, તેણીનો, તેણીનું, તેણીના. આ જે લાસ્ટ વાળું છે જનરલી હું કોઈને કહેતો નથી હોતો, પણ કેટલાક લોકોને આવી રીતે બોલવાની આદત હોય છે, તો એ રીતે પણ બોલી શકે છે. ઇટ એટલે તે, જેનું થાય છે ઇટ્સ, તેની, તેનો, તેનું, તેના. ઇટ્સ, તેની, તેનો, તેનું, તેના. અને ધે એટલે તે થાય અથવા તો તેઓ થાય ગુજરાતી, પણ એનું માલિકી દર્શાવતું રૂપ છે ધેર. સ્પેલિંગ છે THEIR. સ્પેલિંગ ફરીથી બોલું છું, THEIR. તેઓની, તેઓનો, તેઓનું, તેઓના. ગુજરાતી એક એવું છે. બીજું છે તેમની, તેમનો, તેમનું, તેમના. બીજું ગુજરાતી આ રીતે છે. તો આ પોઝેસિવ પ્રોનાઉન્સ છે, સર્વનામના માલિકી દર્શાવતા રૂપો. આઈનું માય, વી, અવર, યુ, યોર, હી, હિઝ, શી, હર, ઇટ, ઇટ્સ, અને ધેનું છે ધેર. સ્પેલિંગ ધ્યાન આપજો. ઇટ્સ અહીંયા કેવી રીતે લખ્યું છે એ જોજો, ક્યાંય ડેશ કે કશું કર્યું નથી. હવે આપણે આ વાક્યોનું ઇંગ્લિશ કરીએ. તો પહેલું વાક્ય છે, હું રાજ છું, આ મારી પેન છે. તો હું રાજ છું એટલા વાક્યનું ઇંગ્લિશ કરવા માટે આની કોઈ જરૂર છે કે નહીં? હા, હું માટે તમે જોઈ શકો. હું માટે આપણે ઇંગ્લિશમાં લખીએ છીએ આઈ, અને છું એટલે એમ રાજ. તો પહેલું વાક્ય થયું આઈ એમ રાજ. પછી બીજું વાક્ય છે આ મારી પેન છે. તો આપણને ખબર છે કે આ છે એને ઇંગ્લિશમાં શું કહેવાય? ધીસ ઇઝ. ચલો તો લખીએ ધીસ ઇઝ, અને મારી પેન. હવે મારી એટલે તમે અહીંયા જુઓ, મારી માટે ઇંગ્લિશમાં શું છે? માય. તો અહીંયા આપણે લખી દઈએ છીએ માય, અને પેન ઇંગ્લિશમાં કહેવાય પેન. તો ઇંગ્લિશ આઈ એમ રાજ, ધીસ ઇઝ માય પેન. તો અહીંયા માય
માલિકી દર્શાવતું રૂપ છે, કેવી રીતે વાપરવું એ જોયું. તો આખું ઇંગ્લિશ આઈ એમ રાજ, ધીસ ઇઝ માય પેન. બીજું વાક્ય છે અમે મિત્રો છીએ, આ અમારી ગાડી છે. તો અમે છીએ એટલે વી આર લખાશે, વી આર. મિત્રોને ઇંગ્લિશમાં કહીએ છીએ આપણે ફ્રેન્ડ્સ, વી આર ફ્રેન્ડ્સ. આ અમારી ગાડી છે. આ છે એટલે ફરીથી આપણે ધીસ ઇઝ લખીએ છીએ. આ છે માટે શું લખીશું? ધીસ ઇઝ. ધીસ ઇઝ. અમારી એટલે અમારી શબ્દ માટે ઇંગ્લિશમાં શું છે જુઓ અહીંયા. અમારી માટે શું કરીએ છીએ આપણે? અવર. ઓ યુ આર. ગાડીની ઇંગ્લિશમાં છે કાર. સો ધીસ ઇઝ અવર કાર. વી આર ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ અવર કાર. ઓ યુ આર, અવર કાર. આપણે મિત્રો છીએ, આ આપણી ગાડી છે. તો એનું પણ ઇંગ્લિશ ઉપરના જેવું જ છે, કોઈ જ ફરક નથી. આપણે છીએ ને ઇંગ્લિશમાં વી આર કહેવાય છે. વી આર ફ્રેન્ડ્સ. This is our car. This is our car. Oh, you are. તો બંનેનું ઇંગ્લિશ સેમ જ છે, ખાલી ગુજરાતીમાં ફરક છે. તું રાજ છે, આ તારી ચોપડી છે. તું રાજ છે, આ તારી ચોપડી છે. તું રાજ છે. તો આગળનો વિડીયો તમે જોયો હોય તો આનું ઇંગ્લિશ ઇઝીલી તમને આવડે કે તું એટલે યુ લખવાનું છે એટલે આર લખવાનું, અને રાજ માટે આપણે રાજ લખવાનું. યુ આર રાજ, આર એ જે રાજ. આ તારી ચોપડી છે, આ તારી ચોપડી છે. તો આ છે એના માટે આપણે ધીસ ઇઝ લખી દઈએ. ધીસ ઇઝ. હવે તારી માટે ઇંગ્લિશમાં શું થશે? તમે આ ટેબલમાં જુઓ. તારી માટે ઇંગ્લિશમાં જુઓ. આ તારી માટે ઇંગ્લિશમાં લખ્યું છે યોર. તો એ લખી દો યોર. વાય ઓ યુ આર યોર. ધીસ ઇઝ યોર. ચોપડીને ઇંગ્લિશમાં કહીએ છીએ બુક. તો અહીંયા આપણે લખી દઈએ છીએ બુક. બી ડબલ ઓ કે. સો યુ આર રાજ, ધીસ ઇઝ યોર બુક. તમે મિત્રો છો, આ તમારી પેન છે. તો તમે મિત્રો છો, તો તમે મિત્રો છો ને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ યુ. તમે છો એટલે શું કહેવાય? યુ કહેવાય. તો યુ આર ફ્રેન્ડ્સ. આ તમારી પેન છે. ધીસ ઇઝ. તમારી માટે ઇંગ્લિશમાં શું છે? તો અહીંયા જુઓ, તારી માટે બી યોર, તમારી માટે બી યોર. તો આપણે લખીએ યોર. હા, અને પેન પેન. તો વાક્ય શું? યુ આર ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ યોર પેન. તારી માટે યોર વપરાય, તમારી માટે પણ યોર વપરાય છે. તે જય છે, છોકરાની વાત ચાલે છે. તો તે છે એના માટે આપણે લખીએ છીએ હી ઇઝ. જય, જે એ વાય, જય. વાક્ય પૂરું થઈ ગયું. હી ઇઝ જય. આ તેની, આ તેનો ક્લાસ છે. આ છે એના માટે ઇંગ્લિશમાં તમને ખબર છે શું થશે? ધીસ ઇઝ. આ છે એના માટે. હવે તેનો ક્લાસ, તેનો. તો અહીંયા વાત છોકરાની ચાલે છે. હવે તેનોનું ઇંગ્લિશ શું કરશું? તો તમે અહીંયા જોશો તેનો અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે. 3 જગ્યાએ તેનો છે. 1, 2 અને 3. તો હીઝ કરવું, હર કરવું કે ઇટ્સ કરવું? તો તમારે જોવાનું છે કે અહીંયા વાત ચાલે છે છોકરાની, એટલા માટે વપરાશે હીઝ, હર નહીં વપરાય. તો આપણે લખીએ છીએ તેનો માટે ઇંગ્લિશમાં શું લખ્યું? હીઝ. પછી ક્લાસ, તો ક્લાસ લખી દેવાનું. સિમ્પલ. ક્લાસ. ધીસ ઇઝ હીઝ જય, ધીસ ઇઝ હિઝ ક્લાસ. તે નેહા છે, છોકરીની વાત ચાલુ થઈ. તે નેહા છે, છોકરી છે, તે છે એટલા માટે શી ઇઝ નેહા. આ તેનો ક્લાસ છે. આ છે ફરીથી આવ્યું એટલે લખી દઈએ ધીસ ઇઝ. હવે તેનો, તેનો તો અહીંયા તેનો, અહીંયા તેનો, અહીંયા તેનો, પણ એ વાત ચાલે છે છોકરીની એટલા માટે વપરાય છે હર. HER હર. અને ક્લાસ. ધીસ ઇઝ હર ક્લાસ. HER લખ્યું છે, HER હર ક્લાસ. શી ઇઝ નેહા, ધીસ ઇઝ હર ક્લાસ. તે મારો કૂતરો છે. કૂતરાની વાત ચાલે છે. હી ના વપરાય, શી ના વપરાય, ઇટ વપરાય છે. ઇટ ઇઝ
મારો એટલે માય ડોગ. પેલો તેનો બોલ છે. પેલો છે ને ઇંગ્લિશમાં શું કહેવાય? પેલો છે તો પેલો છે ને ઇંગ્લિશમાં કહેવાય છે દેટ ઇઝ કહેવાય છે તેનો બોલ. હવે તેનો બોલ તમે જુઓ, તેનો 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 3 જગ્યાએ તેનો છે. શું વાપરશું? ઇઝ, હર કે ઇટ્સ? ના છોકરીની વાત છે ના છોકરાની વાત છે, અહીંયા વાત છે કૂતરાની. તો એના માટે આપણે વાપરીએ છીએ ઇટ્સ. ધીસ ઇઝ ઇટ્સ ball, B-A-L-L, ball. It is my dog, that is its ball. It is my dog, that is its ball. તો અહીંયા હીઝ હર નથી વાપરી, કારણ કે ના છોકરો છે ના છોકરી છે. બોલ ઉપર માલિકી કૂતરાની છે, એટલા માટે ઇટ્સ વપરાય છે. અને એ પણ કેવી રીતે લખ્યું છે? ડેશ નહીં, ઇટ્સ IT પછી ડેશ એસ નથી કર્યું, ડાયરેક્ટ લખ્યું છે. તે મિત્રો છે, આ તેમનો ક્લાસ છે. તે છે, હવે તે છે માટે ઇંગ્લિશમાં ઇટ ઇઝ પણ થાય અને ધે આર પણ થાય. તો ઇટ ઇઝ નહીં પણ શી ઇઝ થાય, હી ઇઝ થાય અથવા તો ધે આર થાય. તો અહીંયા મિત્રો એટલે બહુવચન છે, તો આપણે કહીએ છીએ ધે આર ફ્રેન્ડ્સ. આ તેમનો ક્લાસ છે, તો આ તેમનો ક્લાસ છે, તો આ છે એના માટે ઇંગ્લિશ પહેલાં લખી દઈએ ધીસ ઇઝ. હવે તેમનોનું ઇંગ્લિશ શું કરીશું? તો અહીંયા જોઈએ, તેમનો એક આ જગ્યા ઉપર છે, એક આ જગ્યા ઉપર તેમનો છે અને એક આ જગ્યા ઉપર તેમનો છે. તો હીઝ વપરાય નહીં વપરાય, કારણ કે મિત્રો ઘણા બધા થઈ ગયા, એક વ્યક્તિની વાત નથી એટલે હીઝ ના વપરાય. હર બી નહીં વપરાય, કારણ કે છોકરીઓ નથી, લાઈક છોકરી નથી, કોઈ એક છોકરીની વાત નથી, ઘણા બધા લોકોની વાત ચાલે છે. અહીંયા બહુવચન છે એટલા માટે ધેર વાપરીશું, THEIR. This is their class. આખું વાક્ય બોલું છું, they are friends, this is their class. ના હીઝ આવશે ના હર આવશે, કારણ કે કોઈ એક છોકરી નથી, કોઈ એક છોકરો નથી, અહીંયા બહુ બધા લોકો છે એટલા માટે there આવશે. તેઓ મિત્રો છે, આ તેમનો ક્લાસ છે, તો તેઓ મિત્રો છે એટલે સેમ ઇંગ્લિશ, they are friends. આ તેમનો ક્લાસ છે, ધીસ ઇઝ તેમનો એટલે એ જ તેમનો ક્લાસ. ધીસ ઇઝ ધેર એટલે THEIR ધેર ક્લાસ, CLASS ક્લાસ. આ પેન છે, આ તેનું ઢાંકણું છે. આ પેન છે એટલે શું થશે ઇંગ્લિશ? ધીસ ઇઝ અ પેન. આ તેનું ઢાંકણું છે, તો આ એટલે ધીસ ઇઝ લખી દેવાનું. આ છે એટલે ધીસ તેનું ઢાંકણું. અહીંયા છોકરીની વાત છે ના, છોકરાની વાત છે ના, તેનું લખ્યું છે. તો તેનું તો અહીંયા પણ છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે. તો છોકરાની વાત નથી એટલે હીઝ નહીં આવે, છોકરીની વાત નથી હર નહીં આવે. અહીંયા પેન છે એટલે અહીંયા આવશે ઇટ્સ. ધીસ ઇઝ ઇટ્સ કેપ, ઇટ્સ કેપ. ધીસ ઇઝ ઇટ્સ કેપ. તો આ થઈ ગયું ઇટ્સ તેનું. રાજ મારો ભાઈ છે, આ તેની વાઈફ છે. રાજ મારો ભાઈ છે, તો ઇંગ્લિશમાં લખીએ છીએ રાજ ઇઝ મારો ભાઈ એટલે માય બ્રધર. આ તેની વાઈફ છે, ધીસ ઇઝ તેની વાઈફ. તેની અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે. તો વાઈફ કોની? છોકરાની, રાઈટ? પુરુષ જાતિ છે, રાઈટ? તો એટલા માટે હર વાઈફ નહીં પણ હીઝ વાઈફ વપરાય. શું વપરાશે? હીઝ. આ તેની વાઈફ છે એટલે હીઝ, HIS હીઝ અને વાઈફ. ધીસ ઇઝ હીઝ વાઈફ. રાજ ઇઝ માય બ્રધર, ધીસ ઇઝ હીઝ વાઈફ. HIS લખ્યું છે. મારા બાળકો હોશિયાર છે, તો મારા બાળકો એટલે માય લખવાનું પહેલાં. બાળકોને ચાઇલ્ડ કહેવાય કે ચિલ્ડ્રન? હમણાં જ વાત કરી હતી આપણે આગળના વિડીયોમાં. ચિલ્ડ્રન, ચાઇલ્ડ એટલે એક બાળક અને બાળક એટલે ચિલ્ડ્રન. માય ચિલ્ડ્રન, હા પછી ચિલ્ડ્રન્સ એવું એસ ના લાગે. માય ચિલ્ડ્રન આર ક્લેવર. માય ચિલ્ડ્રન આર ક્લેવર. મારા બાળકો હોશિયાર છે. તો આ થઈ ગયું પોઝેસિવ પ્રોનાઉન્સ, સર્વનામના માલિકી દર્શાવતા રૂપો.
હવે અહીંયા બે વસ્તુ જે છે એ તમારે યાદ રાખવાની છે. એ બે વસ્તુ કઈ છે? તો સૌથી પહેલાં જો વાત કરું તો એ છે ઇટ્સ. આ ઇટ્સ લખ્યું છે જેનું ગુજરાતી તેની, તેનો, તેનું, તેના ઉપરવાળું. અને બીજું ઇટ્સ છે આવી રીતે ઇટ્સ, જે ઇટ ઇઝ મતલબ થતો હોય છે. ઇટ ઇઝને શોર્ટમાં લખવું હોય તો આવી રીતે ઇટ્સ લખાશે. જે આનાથી એકદમ અલગ છે, જેનું ગુજરાતી થાય છે તે છે. શું થાય છે? તે છે. અને આ ઇટ્સનું ગુજરાતી થાય છે તેની, તેનો, તેનું, તેના. તો ભૂલ ના કરતા આની જગ્યાએ આ ના લખી શકાય અને આની જગ્યાએ આ ના લખી શકાય. બંને અલગ વસ્તુ છે. અને બીજું છે THEIR, ધેર, જેનું ગુજરાતી થાય છે તેઓની, તેઓનો, તેઓનું, તેઓના, તેમની, તેમનો, તેમનું, તેમના, જે વપરાય છે માલિકી બતાવવા માટે, સંબંધ બતાવવા માટે. અને બીજું છે THERE, ધેર, બંને બોલાય છે સેમ. આ ધેરનો મતલબ થાય છે ત્યાં. શું થાય છે? ત્યાં. જેમ કે હિયર, HERE, હિયર એટલે અહીંયા. શું થશે? આપણે HERE, હિયર એટલે લખીએ છીએ અહીંયા, અને ધેર એટલે ત્યાં. તો આપણે શીખ્યા પોઝેસિવ પ્રોનાઉન્સ. નેક્સ્ટ વિડીયોમાં આપણે નવું શીખીશું. આ વિડીયોનું તમે એકવાર ફરીથી લખીને જાતે ટ્રાય કરજો ઇંગ્લિશ કરવાનું, તમને 100% આવડી જશે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.